શું નામ ભાઈ તમારું? મહેબૂબ યુસુફ ખલીફા. ક્યાંથી આવો? માંડવીથી. માંડવીથી આવો. જે તમારે શું તકલીફ હતી? મને અહીંયા કેન્સર હતો. બરાબર. જબડામાં અંદર જબડામાં કેન્સર હતો અહીંયા. બરાબર. પછી લેબ કરાવી. બરાબર. લેબોરેટરીમાં રિપોર્ટ કરાવ્યો તો કેન્સરનો નિદાન આવ્યો. બરાબર. અને ડૉક્ટરે કીધું કે સર્જરી કરાવો. બરાબર. નહીં તો નહીં થાય. હા, નહીં તો નહીં થાય. મેં સર્જરી કરાવી નહીં. અને મેં સૂફી મિયા ઉપર રાખી દીધું. બરાબર. યુનુસ બાવાને મળ્યો. બરાબર. યુનુસ બાવાએ કીધું કે સલામી રાખ રવિવાર. બરાબર. રવિવાર નાવાનું. મને આ 6ઠો રવિવાર છે. બરાબર. અને અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહના કરમથી અને સૂફી મિયા ઓલિયાના કરમથી આ કેન્સર નીકળી ગયો બિલકુલ. બરાબર. જબડામાં કેન્સર હતો તમને? હા, આટલો મોટો થઈ ગયો હતો. સુભાનઅલ્લાહ. પણ અલ્હમ્દુલિલ્લાહ આ પીરની દુઆથી નીકળી ગયો. તમને એકદમ શિફા મળી ગઈ. અલ્હમ્દુલિલ્લાહ, શુક્ર અલ્લાહનો શિફા મળી ગઈ મને. બરાબર. કેટલા રવિવારથી તમે અહીંયા આવો છો? 6 રવિવાર થયા મને. બરાબર. સૂફી મિયા ઉપર આવું છું. 6 રવિવારથી એકદમ તમને નોર્મલ થઈ ગયું? નોર્મલ નીકળી જ ગયો, સમજી લ્યો ને. અલ્હમ્દુલિલ્લાહ રબના કરમ થયા અને સૂફી મિયા પીરના કરમ થયા કે આ નીકળી જ ગયો મને. સુભાનઅલ્લાહ. ને માંડવીથી આવો છો તમે? કેવા જાતના તમે? મહેબૂબ યુસુફ ખલીફા. ખલીફા જો. સુભાનઅલ્લાહ. આ તમે જોઈ શકો છો, આ ભાઈને સૂફી મિયા જે દરગાહ કહેવાય છે એ દયાપરમાં આવેલી છે. ને અલ્લાહના ફજલો કરમથી અહીંયા એકદમ બધો નોર્મલ થઈને જાય છે. માણસો વિશ્વાસ રાખીને આવે છે. એકદમ નોર્મલ થઈને આ ભાઈ જાય છે અહીંયાથી. અને ખુશીથી આ ઇન્ટરવ્યૂ આપેલ છે ભાઈએ કે મને એકદમ નોર્મલ થઈ ગયું છે. અને આપે જોઈ શકો છો આ કોમી એકતાનું પ્રતીક છે. હું નથી બતાવી શકતો હમણાં, સોરી. લેડીઝ ના આવવા જોઈએ ફોટોમાં. આ સૂફી મિયાની દરગાહ દેખાય છે. અહીંયા હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક છે આ દરગાહ. ને અહીંયા ઘણા બધા બીમાર, ઘણી બધી પ્રોબ્લેમવાળા માણસો આવે છે. ખાસ કરીને કેન્સરવાળા બહુ જ આવે છે. આ દરગાહ જોઈ શકો. જે તમને આ એડ્રેસ જોઈતું હોય તો આને કોરા શરીફ કહેવામાં આવે છે, જે દયાપર ગામમાં આવેલું છે ને લખપત તાલુકો. આ વિડીયો બનાવવાનો મતલબ એટલો જ છે કે ગરીબ ગુરબા જે માણસ છે, કોઈ જે ડૉક્ટર ખર્ચો નથી કરી શકતા, એ લોકો ગરીબ કોઈ ખોટે ખર્ચે ના ઉતરે અને અહીંયા બિનસ્વાર્થે સેવા આપવામાં આવે છે. અસ્સલામુ અલૈકુમ.